So here our next topic is a tax-free income, exempted income, from page number 16. Income of a mutual fund set up by a public sector or bank or a public financial institution. ઘણી બધી કોઈ પણ ઇન્કમ છે, ઇન્કમ ઓફ એ મ્યુચ્યુઅલ ફંડ્સ જે તમે ક્યારેક સાંભળેલું હોય, મ્યુચ્યુઅલ ફંડ્સ આ સબ્જેક્ટ ટુ માર્કેટ રિસ્ક. ઘણીવાર તો કે એડવર્ટાઇઝમેન્ટ તમે લોકોએ જોયેલી હોય. તો ઇન્કમ ઓફ ધી મ્યુચ્યુઅલ ફંડ સેટઅપ બાય ધી પબ્લિક સેક્ટર બેંક, કોઈ પણ પબ્લિક સેક્ટરની જે બેંક છે, સેટઅપ બાય ધી પબ્લિક સેક્ટર બેંક ઓર પબ્લિક ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન, કે જે પબ્લિક ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન છે એવું કોઈ પણ પબ્લિક ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન ઓર પબ્લિક સેક્ટર બેંક જે છે કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડને સેટઅપ કરે, એટ ધેટ ટાઈમ ઇન્કમ ફ્રોમ ધેટ મ્યુચ્યુઅલ ફંડ ઇઝ ટોટલી ટેક્સ ફ્રી. મતલબ કે એમાંથી કોઈ પણ ઇન્કમ થાય તો કેવી થશે, તો કે ટેક્સ ફ્રી. Then after income of the investor protection fund. What's the meaning of investor protection fund? તો કે ભાઈ શેર માર્કેટની અંદર ઇન્વેસ્ટર જે કંઈ પણ છે એના મની જે છે એ ક્યારેય પણ શું ન થાય, તો કે ભાઈ ફોર એક્ઝામ્પલ સેબી જે સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા, કે જે મેનેજમેન્ટ એન્ડ કંટ્રોલ કરવાનું કામ કરે છે શેર માર્કેટ ઓફ ઇન્ડિયા, શેર માર્કેટને, તો એ લોકોએ ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડ ક્રિએટ કરી રાખેલું. તો ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડને જો કોઈ પણ પ્રકારની ઇન્કમ થાય, એટ ધેટ ટાઈમ ધેટ ઇન્કમ ફ્રોમ ધ ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડ ઇઝ અ ટેક્સ ફ્રી. કે ઘણા લોકો તો કે શેર માર્કેટની અંદર જે મની ઇન્વેસ્ટ કરેલા હોય તો એ મનીને પ્રોટેક્શન પ્રોવાઈડ કરવા માટે સેબીએ, સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા, એ લોકોએ તો કે એક ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડ જે છે ક્રિએટ કરેલું હોય ઘણા બધા લોકોએ, ઘણી બધી કંપનીઓએ. તો આ ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડ જે છે ગવર્મેન્ટનું, એમાંથી કોઈ પણ પ્રકારની ઇન્કમ થાય, એટ ધેટ ટાઈમ ધેટ ઇન્કમ ઇઝ અ ટેક્સ ફ્રી. Then after income of credit guarantee fund trust for small industry, credit guarantee fund trust for the small industry. What's the meaning of small industry? તો કે ભાઈ માઇક્રો એન્ડ સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ, એમએસએમઈ, જે ઘણા બધા એન્ટરપ્રાઇઝીસ છે કે જે લોકો નાના નાના બિઝનેસ કરતા હોય, એ લોકોને ક્રેડિટ ગેરંટી ફંડ ટ્રસ્ટ, કે જે લોકોને બિઝનેસ લોન ક્યારેય પણ જોતી હોય તો ક્રેડિટ ગેરંટી મતલબ કે લોકો લોન પ્રોવાઈડ કરતા હોય, તો કોઈ પણ એવું ફંડ ટ્રસ્ટ કે કોઈ પણ ટ્રસ્ટ જે છે કે જે લોકો સ્મોલ ઇન્ડસ્ટ્રી ઓર સ્મોલ બિઝનેસને ડેવલપ કરવા માટે તો કે લોન પ્રોવાઈડ કરે છે, એવા લોકોને કોઈ પણ પ્રકારની ઇન્કમ થાય, એટ ધેટ ટાઈમ એ પણ કેવું છે, ટેક્સ ફ્રી. Then after income of investor protection fund by way of contribution from the commodity exchange and the member of thereof. મતલબ કે કોઈ પણ પ્રકારની અગેન ફરીથી એ જ વાત કરી લીધી કે ભાઈ ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડની અંદર બાય વે ઓફ કોન્ટ્રીબ્યુશન, મતલબ કે કોઈ પણ પ્રકારનું કોન્ટ્રીબ્યુશન મળે, કોઈ પણ પ્રકારનું દાન મળતું હોય, કોને તરફથી, તો કે ફ્રોમ ધી કોમોડિટી એક્સચેન્જ તરફથી કોઈ પણ પ્રકારની ઇન્કમ થશે, તો એ પણ ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડ જે લોકોએ સેટઅપ કરેલું હોય એ લોકો માટે કેવું થઈ જશે, ટેક્સ ફ્રી. Then after any income by way of dividend, long-term capital gain, venture capital fund and venture capital of the undertaking. Venture capital fund કોઈ પણ venture capital ફંડ ક્રિએટ કરેલું હોય એ લોકોને, તો કે એ લોકોને કોઈ પણ પ્રકારની ડિવિડન્ડની ઇન્કમ થાય, ડિવિડન્ડ ફ્રોમ ધી ઇન્ડિયન કંપની ઓર લોંગ ટર્મ કેપિટલ ગેઇન અરાઇઝ થાય, લોંગ ટર્મ કેપિટલ ગેઇન થશે તો પણ કેવું છે, ટેક્સ ફ્રી. યર વોટ્સ ધ મિનિંગ ઓફ ડિવિડન્ડ? તો કે ભાઈ ડિવિડન્ડની ડેફિનેશન મેં ઓલરેડી ડિસ્કસ કરેલી હતી પ્રીવિયસ લેક્ચરની અંદર. કોઈ પણ પ્રકારનું ડિવિડન્ડ અર્ન થાય, ઇફ એની ઇન્કમ અર્ન એઝ અ ડિવિડન્ડ ફ્રોમ ધી ઇન્ડિયન કંપની ટોટલી ટેક્સ ફ્રી. મતલબ કે કોઈ પણ ઇન્ડિયન કંપની પાસેથી જો ડિવિડન્ડ મળે છે તો એ ડિવિડન્ડ કેવું છે, ટેક્સ ફ્રી. બટ એની ટાઈપ ઓફ ડિવિડન્ડ રિસીવ ફ્રોમ ધી ફોરેન કંપની ટોટલી ટેક્સેબલ. તો મતલબ કે ફોરેન કંપનીના કોઈ પણ શેરમાંથી જો ડિવિડન્ડ અરાઇઝ થતું હોય એ કેવું થશે, ટેક્સેબલ. ઓર લોંગ ટર્મ કેપિટલ ગેઇન. વોટ્સ ધ મિનિંગ ઓફ કેપિટલ ગેઇન? તો કે કેપિટલ ગેઇનનું જ્યારે ચેપ્ટર આવશે ત્યારે તમને વધારે ડિસ્કસ આગળ આપણે કરશું. હિયર ધ બેઝિક મિનિંગ ઓફ કેપિટલ ગેઇન મીન્સ profit arise on the sale or transfer of any property. Profit arise on the sale or transfer of any property. મતલબ કે કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી જે છે, કોઈ પણ ટાઈપની પ્રોપર્ટી તમે પરચેસ કરો, તેના પર એને પ્રોફિટથી સેલ કરો છો. ફોર એક્ઝામ્પલ, તો કે મારી પાસે કોઈ એક હાઉસ પ્રોપર્ટી છે, મેં 10 લાખ રૂપીસનું પરચેસ કરેલું હતું. દેન આફ્ટર તો કે ભાઈ માર્કેટની અંદર હું 12 લાખ રૂપીસમાં સેલ કરીશ તો 2 લાખ રૂપીસનો શું થઈ ગયો છે, તો કે પ્રોફિટ થઈ જાય. તો આવો જે કંઈ પણ પ્રોફિટ થાય ને કહેવાશે કેપિટલ ગેઇન. અહીંયા કહે છે કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન ઇઝ અ ટેક્સ ફ્રી. લોંગ ટર્મ કેપિટલ ગેઇન મીન્સ વોટ? તો કે ભાઈ કોઈ પણ વસ્તુ પરચેસ કરીને રાખો છો, તેને તમે જો તો કે 36 મંથ સુધી કન્ટિન્યુ અક્વાયર મતલબ હેલ્ડ કરીને રાખશો, કે ફોર એક્ઝામ્પલ 3 years કે 36 મંથ સુધી હેલ્ડ કરીને રાખો છો, ધેન આફ્ટર જો એને સેલ કરશો ને પ્રોફિટ અર્ન થાય તેને કહેવાય લોંગ ટર્મ કેપિટલ ગેઇન. વિધિન 36 મંથ, 36 મહિનાની અંદર, 3 યર્સની અંદર તમે એ વસ્તુને સેલ કરી દેશો તો એને કહેવાશે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન. સો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ઇઝ અ ટેક્સેબલ, બટ લોંગ ટર્મ કેપિટલ ગેઇન ફ્રોમ ધી વેન્ચર કેપિટલ ફંડ ઇઝ અ ટેક્સ ફ્રી. નેક્સ્ટમાં ઇન્કમ ઓફ વેન્ચર કેપિટલ ફંડ, વેન્ચર કેપિટલ કંપની, અગેન એ જ રિપીટ કરેલું છે કે વેન્ચર કેપિટલ ફંડ કોઈ ક્રિએટ કરેલું હોય ઓર વેન્ચર કેપિટલ કંપની એને કોઈ પણ પ્રકારની ઇન્કમ થાય તો પણ કેવી છે, ટેક્સ ફ્રી. ઇન્કમ બાય વે ઓફ ઇન્ટરેસ્ટ ઓન સિક્યુરિટી, પ્રોપર્ટી ઇન્કમ એન્ડ ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ ઓફ રજિસ્ટર્ડ ટ્રેડ યુનિયન ઓર એસોસિએશન ઓફ રજિસ્ટર્ડ ટ્રેડ યુનિયન્સ. ટ્રેડ યુનિયન્સ એટલે તમને લોકોને ખ્યાલ હોય કે ભાઈ
ઘણા બધા લોકોએ બિઝનેસ કરવા માટે ટ્રેડ યુનિયન ક્રિએટ કરેલા હોય કે જેની અંદર ઘણા બધા મર્ચન્ટ્સ જે વેપારીઓ હોય એ ટ્રેડ યુનિયન અલગથી ક્રિએટ કરેલું હોય. તો એવા કોઈ પણ ટ્રેડ યુનિયનને કોઈ પણ પ્રકારની ઇન્કમ થાય એની ઇન્કમ બાય વે ઓફ ઇન્ટરેસ્ટ ઓન સિક્યુરિટી, મતલબ કે કોઈ પણ પ્રકારની સિક્યુરિટી પર ઇન્ટરેસ્ટ અર્ન થાય. પ્રોપર્ટી ઇન્કમ મતલબ કોઈ પણ પ્રકારની પ્રોપર્ટીમાંથી રેન્ટ અર્ન થઈ જવું. ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ, કોઈ પણ પ્રકારનું ડિવિડન્ડ અર્ન થવું, ઇન્ટરેસ્ટ અર્ન થવું. રજિસ્ટર્ડ ટ્રેડ યુનિયન કે જે લોકોએ ટ્રેડ યુનિયનને રજિસ્ટ્રેશન કરાવ્યું છે અકોર્ડિંગ ટુ ધ એક્ટ. તો આવા કોઈ પણ એસોસિએશનને કે કોઈ પણ ટ્રેડ યુનિયનને કોઈ પણ ઇન્કમ અર્ન થાય એટ ધેટ ટાઈમ એ ટ્રેડ યુનિયનની કે એસોસિએશનની ઇન્કમ કેવી થઈ જશે? ટેક્સ ફ્રી. એની ઇન્કમ રિસીવ બાય એ person on behalf of statutory provident fund, recognized provident fund, approved superannuation fund, approved gratuity fund, and approved coal mines provident fund. There is a many type of provident funds in India કે ઘણા બધા પ્રકારના provident funds જે છે ઇન્ડિયાની અંદર આવશે. ફર્સ્ટ ઓફ ઓલ તો આવતું એવું હોય સ્ટેચ્યુટરી પ્રોવિડન્ટ ફંડ, તેના after આવતું રેકોગ્નાઇઝ પ્રોવિડન્ટ ફંડ, તેના after આવતું અનરેકોગ્નાઇઝ પ્રોવિડન્ટ ફંડ, તેના after આવતું પબ્લિક પ્રોવિડન્ટ ફંડ. તો ઘણા બધા પ્રોવિડન્ટ ફંડ જે છે ઇન્ડિયાની અંદર વર્ક કરતા હોય. કોઈ પણ પ્રકારના પ્રોવિડન્ટ ફંડમાંથી ઇન્કમ થશે, ટોટલ ઇન્કમ કેવી થઈ જશે? ટેક્સ ફ્રી. અહીંયા આપેલું છે એની ઇન્કમ રિસીવ બાય અ પર્સન ઓન બિહાફ ઓફ સ્ટેચ્યુટરી પ્રોવિડન્ટ ફંડ. મને તો કે મારું પીએફ કટ થતું હોય, મારું પ્રોવિડન્ટ ફંડના મની, તો કે હું જે જગ્યા ઉપર સેલરાઇઝ પર્સન વર્ક કરતો હોય, તો મારા જે કંઈ પણ સેલેરીમાંથી જે પણ પ્રોવિડન્ટ ફંડ કટ થાય છે એટ ધ ટાઈમ ઓફ રિટાયરમેન્ટ મને શું મળશે? તો કે એનો બેનિફિટ મળશે. તો આવું કોઈ પણ સ્ટેચ્યુટરી પ્રોવિડન્ટ ફંડ હોય, રેકોગ્નાઇઝ મતલબ કે જેનું રજિસ્ટ્રેશન થયેલું છે અકોર્ડિંગ ટુ ધ એક્ટ, તો એ રેકોગ્નાઇઝ પ્રોવિડન્ટ ફંડ કહેવાય. એ પણ કેવું છે? ટેક્સ ફ્રી. અપ્રૂવ સુપરએન્યુએશન ફંડ, એ પણ એક તો કે પ્રોવિડન્ટ ફંડની ટાઈપનું જ હોય કે એની અંદર ઘણા બધા લોકો મની ઇન્વેસ્ટ કરશે એન્ડ ધેન આફ્ટર તો કે મેચ્યોરિટી ટાઈમ ઉપર એ મનીને તો કે વિથડ્રો કરી શકાય. તો એ સુપરએન્યુએશન ફંડ છે, કોઈ પણ પ્રકારનું ઇન્ટરેસ્ટ મળે કેવું થશે? ટેક્સ ફ્રી. ગ્રેચ્યુટી મળશે, ગ્રેચ્યુટી એટ ધ ટાઈમ ઓફ રિટાયરમેન્ટ, એ પણ કેવી છે? ટેક્સ ફ્રી. ઓર કોલ માઇન્સ પ્રોવિડન્ટ ફંડ, કે જે લોકો કોલસાની ખાણ કે એવું બધું હોય એમાં વર્ક કરતા હોય તો એ લોકો માટેનું પ્રોવિડન્ટ ફંડ કેવું હોય? તો કે અલગ હોય. તો કોલ માઇન્સ પ્રોવિડન્ટ ફંડ પણ કેવું છે? ટેક્સ ફ્રી. તો ઓલ ટાઈપ ઓફ પ્રોવિડન્ટ ફંડ ઇઝ ટેક્સ ફ્રી એક્સેપ્ટ અનરેકોગ્નાઇઝ પ્રોવિડન્ટ ફંડ. કે અનરેકોગ્નાઇઝ પ્રોવિડન્ટ ફંડ જે છે જેનું કોઈ પણ રેકોગ્નાઇઝેશન મતલબ કે રજિસ્ટ્રેશન અકોર્ડિંગ ટુ ધ એક્ટ નથી થયેલું, એ જ કેવું થશે? ટેક્સેબલ. બાકી એના સિવાય કોઈ પણ પ્રોવિડન્ટ ફંડ આવશે તો કેવું થશે? તો કે ટેક્સ ફ્રી. તેના પર ઇન્કમ ઓફ એમ્પ્લોયી સ્ટેટ ઇન્સ્યોરન્સ ફંડ. એમ્પ્લોયી સ્ટેટ ઇન્સ્યોરન્સ ફંડ, કોઈ પણ પર્સન જે છે એઝ એ એમ્પ્લોય વર્ક કરતો હોય વિધિન ગુજરાત, વિધિન મહારાષ્ટ્ર, કોઈ પણ સ્ટેટની અંદર, તો એ લોકોએ સ્ટેટ ઇન્સ્યોરન્સ ફંડની અંદર પોતે પોતાનો ઇન્સ્યોરન્સ કરાવેલો હોય. તો કોઈ પણ એમ જે ગ્રુપ ઇન્સ્યોરન્સ જેને કહેવાય, તો ગ્રુપ ઇન્સ્યોરન્સ મતલબ કોઈ એક જગ્યા ઉપર, કોઈ એક પ્લેસ ઉપર, બિઝનેસ પ્લેસ ઉપર ઘણા બધા લોકો સાથે વર્ક કરતા હોય, દેટ ટાઈમ એ લોકો ગ્રુપ ઇન્સ્યોરન્સ લીધેલો હોય. તો ગ્રુપ ઇન્સ્યોરન્સ ઉપરથી જે કંઈ પણ અમાઉન્ટ મળશે એટ ધ ટાઈમ ઓફ ડેથ ઓર એટ ધ ટાઈમ ઓફ મેચ્યોરિટી, એ પણ કેવી થઈ જશે? તો કે ટેક્સ ફ્રી. So any type of insurance received from the state insurance fund is a tax free. Then after, income of a member of scheduled tribes living in Nagaland, Manipur, Tripura, Arunachal Pradesh and Mizoram from any source arising by reason of his employment therein, income by way of dividend and interest on security. અગેન રીડ કરો. ઇન્કમ ઓફ મેમ્બર ઓફ શિડ્યુલ ટ્રાઇબ. ઘણા બધા લોકો જો કે હજી પણ શિડ્યુલ ટ્રાઇબ મતલબ કે જે પછાત જ્ઞાતિમાં આવતા હોય છે લોકો, ઘણા બધા તો કે આદિવાસી લોકો હોય, લિવિંગ ઇન નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરા એન્ડ અરુણાચલ પ્રદેશ, કે જે લોકો ત્યાં રહે છે, મિઝોરમ, ઓર એની સોર્સ અરાઇઝિંગ એની રીઝન ઓફ ધ એમ્પ્લોયમેન્ટ દેર ઇન, મતલબ કે ત્યાં રહીને કોઈ પણ પ્રકારનું વર્ક કરતા હોય અને કોઈ પણ વ્યક્તિ ત્યાં રહીને કોઈ પણ પ્રકારની ઇન્કમ અર્ન કરે છે. એટ ધેટ ટાઈમ ઇન્કમ બાય વે ઓફ ડિવિડન્ડ ઓર ઇન્ટરેસ્ટ, કોઈ પણ પ્રકારની ડિવિડન્ડ અર્ન થાય ઓર ઇન્ટરેસ્ટ ઓન સિક્યુરિટી અર્ન થાય, એટ ધેટ ટાઈમ એ ઇન્કમ એના માટે કેવી થઈ જશે? તો કે ટેક્સ ફ્રી. સો હિયર યુ કેન રિમેમ્બર income of this member of the scheduled tribe living in Nagaland, Manipur, Tripura, Arunachal Pradesh or Mizoram. Any income arise by way of dividend or interest on securities totally tax free. Then after, income of Sikkim individual which accrue or arise to him or her for any source in the state of Sikkim, or income from dividend interest on security from anywhere in the world. Exemption available to Sikkim women who on or after the 1st April 2008 married to the non-Sikkim individual. મતલબ કે કોઈ પણ પ્રકારનો પર્સન જે સિક્કિમમાં કોઈ પણ પ્રકારની ઇન્કમ અર્ન કરશે, ઇન્કમ ઓફ ધી સિક્કિમ ઇન્ડિવિજ્યુઅલ, સિક્કમમાં રહીને સિક્કમ રાજ્યની અંદર રહીને કોઈ પણ ઇન્કમ અર્ન કરશે, કેવી ઇન્કમ? અક્રૂ ઓર અરાઇઝ ટુ હિમ હર ફોર એની સોર્સ ઇન ધ સ્ટેટ ઓફ સિક્કિમ, ઓર ઇન્કમ ફ્રોમ ડિવિડન્ડ ઓર ઇન્ટરેસ્ટ ઓન સિક્યુરિટી ફ્રોમ એનીવેર ઇન ધ વર્લ્ડ. મતલબ કે કોઈ પણ પ્રકારની ઇન્કમ સિક્કિમમાં અર્ન કરે છે, એટ ધેટ ટાઈમ એને કેવી થઈ જશે? ટેક્સ ફ્રી.
ઓર કોઈ પણ પ્રકારની ઇન્કમ એઝ અ ડિવિડન્ડ ઓર ઇન્ટરેસ્ટ તો સિક્કિમમાં ટેક્સ ફ્રી છે, બટ કોઈ પણ પ્રકારની ઇન્કમ લાઈક ડિવિડન્ડ ઓર ઇન્ટરેસ્ટ સિક્કિમ બહાર પણ મતલબ કે એનીવેર ઇન ધ વર્લ્ડ કોઈ પણ જગ્યાએથી ઇન્કમ અર્ન કરે છે એના માટે કેવી થઈ જશે તો કે ટેક્સ ફ્રી. So here you can remember the name of the various states like Manipur, Tripura or Sikkim કે કોઈ પણ પ્રકારની ઇન્કમ અર્ન થશે કેવી થઈ જશે તો કે ટેક્સ ફ્રી. Then after any income of a statutory central or state corporation or a body institution financed by the government form for the promoting interest of the scheduled caste or tribes કે જે લોકો હજી પણ પછાત જ્ઞાતિમાં આવતા હોય, ઘણા બધા લોકો જે આદિવાસી જ્ઞાતિથી આવતા હોય તો એ લોકોનું ડેવલપમેન્ટ કરવા માટે તો કે ગવર્મેન્ટ એને ફેસિલિટી પ્રોવાઈડ કરેલી હોય કે એ લોકોને કોઈ પણ પ્રકારની ઇન્કમ થાય બાય વે ઓફ સિક્યુરિટી, બાય ઓફ ઇન્ટરેસ્ટ ઓન સિક્યુરિટી ઓર બાય ઓફ ડિવિડન્ડ ઓર એની અધર ઇન્કમ, ધેટ ઇન્કમ ઇઝ અ ટેક્સ ફ્રી ઇન્કમ ફોર ધેટ પર્સન. મતલબ કે એ લોકો માટે ઇન્કમ કેવી થઈ જશે તો કે ટેક્સ ફ્રી થઈ જશે, બિકોઝ એ શિડ્યુલ ટ્રાઇબ્સ એન્ડ શિડ્યુલ કાસ્ટમાં એ લોકોને ડેવલપમેન્ટ કરવા માટે એ લોકોએ એના ઉપર ટેક્સ નથી લેતા. Then after income of the National Minority Development or a Finance Corporation. Minority Development means what? તો કે જે લોકોની ઇન્ડિયામાં માઇનોરિટી નથી, ફોર એક્ઝામ્પલ આપણે એમ કે હિન્દુ તો હિન્દુની તો કે મેજોરિટી હોય, ઘણા બધા લોકો છે, બટ માઇનોરિટી મતલબ કે ઘણી બધી જ્ઞાતિ એવી હોય કે જે લોકોની માઇનોરિટી હોય અહીંયા તો કે એ લોકો બહુ ઓછા રહેતા હોય, તો માઇનોરિટી ડેવલપમેન્ટનું જે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન વર્ક કરતું હોય તો નેશનલ માઇનોરિટી ડેવલપમેન્ટ એન્ડ ફાઇનાન્સ કોર્પોરેશન જે છે એ કોર્પોરેશનને કોઈ પણ પ્રકારની ઇન્કમ થાય ધેટ ઇન્કમ ઇઝ એ ટેક્સ ફ્રી. Then after income of ex servicemen, જે કોઈ પણ ex servicemen છે તો કોર્પોરેશન તો એની પણ કેવી થઈ જશે ઇન્કમ ટેક્સ ફ્રી. Then after income of a cooperative society formed for the promoting interest of the member of scheduled caste and scheduled tribe, મતલબ કે કોઈ પણ પ્રકારની કોઓપરેટિવ સોસાયટી વર્ક કરે છે એઝ એ ડેવલપમેન્ટ ઓફ ધી શિડ્યુલ કાસ્ટ એન્ડ શિડ્યુલ ટ્રાઇબ્સ, મતલબ કે આ શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ્સની અંદર જે લોકો પણ આવે છે એ લોકોનું ડેવલપમેન્ટ કરવા માટેનું, કોઈનું પ્રમોટ કરવા માટેનું, પ્રમોશન કરવા માટેનું કામ કરે છે, મતલબ કે લોકોને કંઈક ડેવલપમેન્ટ કરવા માટે વર્ક કરતા હોય તો કોઈ પણ એવી કોઓપરેટિવ સોસાયટીની ઇન્કમ થઈ જાય કોઈ પણ એઝ એ ઇન્ટરેસ્ટ ઓફ એ મેમ્બર, મતલબ કે એ લોકોને કોઈ પણ પ્રકારના મેમ્બરને એઝ એ ઇન્ટરેસ્ટ ઇન્કમ અર્ન થાય તો એ કોઓપરેટિવ સોસાયટી માટે પણ ઇન્કમ કેવી થઈ જશે તો કે ટેક્સ ફ્રી. દેન આફ્ટર ઇન્કમ ઓફ સર્ટિન કોમોડિટી બોર્ડ્સ એન્ડ ઓથોરિટી, ઘણા બધા કોમોડિટી બોર્ડ્સ ઇન ઇન્ડિયા એન્ડ ઓથોરિટીઝ ઘણા બધા છે તો એ લોકોને કોમોડિટી બોર્ડને કોઈ પણ ઇન્કમ થઈ જશે તો એ પણ કેવી થઈ જશે તો કે ટેક્સ ફ્રી. Then after income by way of subsidy from the tea board or replanting or replacement of tea buses or for the purpose of rejuvenation of the consolidation of area used for the cultivation of tea in India. ટી બોર્ડ જે છે તો કે ફોર એક્ઝામ્પલ આસામમાં તમે જાઓ તો ત્યાં ટી બોર્ડ આવેલું હોય તો ટી બોર્ડ તરફથી કોઈ પણ પ્રકારની ઇન્કમ થાય, ઇન્કમ બાય વે ઓફ સબસિડી રિસીવ, સબસિડી મળતી હોય, જેમ કે ઘણા બધા પ્લાન્ટ એન્ડ મશીનરી તમે લોકો તો કે ઇન્ડિયાની અંદર રાખશો તો એટ ધેટ ટાઈમ તમને પ્લાન્ટ એન્ડ મશીનરી બિઝનેસ રન કરવા માટે તમને ગવર્મેન્ટ શું આપશે તો કે સબસિડી પ્રોવાઈડ કરશે. તો સેમ એઝ અહીંયા પણ તો કે આસામની અંદર ટી બોર્ડ કોર્પોરેશન જે છે એ તમને કોઈ પણ પ્રકારની સબસિડી પ્રોવાઈડ કરે છે ફોર ધ પ્લાન્ટેશન ઓફ ધી ટી બઝીસ, મતલબ કે ટીનો જે કંઈ પણ ગાર્ડન છે એનું રિપ્લાન્ટિંગ કરવા માટે ઓર એનું રિપ્લેસમેન્ટ કરવા માટે એટ ધેટ ટાઈમ જે પણ અમાઉન્ટ ફ્રોમ ધી ટી બોર્ડ રિસીવ થાય એ અમાઉન્ટ કેવી થઈ જશે તો કે ટેક્સ ફ્રી. સો યુ કેન remember that any income arise from the tea board is a totally tax free income. Then after subsidy received by the planters of rubbers, coffee and etc. મતલબ કે જે પણ રબર રિલેટેડ બિઝનેસ કરતા હોય, કોફી રિલેટેડ બિઝનેસ કરતા હોય, કોઈ પણ મશીનરી પ્લાન્ટ એન્ડ મશીનરી જે લોકો બિઝનેસ જે સ્ટાર્ટ કરશે, પ્લાન્ટર્સ, ન્યૂ પ્લાન્ટર્સ મતલબ કે જે લોકો નવો બિઝનેસ સ્ટાર્ટ કરે છે એ લોકોને કોઈ પણ પ્લાન્ટ એન્ડ મશીનરી ઉપર સબસિડી અરાઇઝ થશે ફ્રોમ ધી ગવર્મેન્ટ એટ ધેટ ટાઈમ દેટ સબસિડી ઇઝ ટેક્સ ફ્રી. તો એ પણ કેવું થઈ જશે તો કે ટેક્સ ફ્રી થઈ જશે. Then after income of a minor child up to 1,500 in respect of each minor child whose name is included under the section 64, મતલબ કે કોઈ પણ માઇનર ચાઇલ્ડ પર્સન છે, કોઈ પણ બાળક છે, કોઈ પણ ચિલ્ડ્રન છે કે જેની જે લોકો હજી માઇનર છે, મતલબ કે જેની એજ જે છે 18 યર્સથી અપ નથી, એ લોકોને 1,500 સુધી, જો 1,500 રૂપિયા સુધી 1,500 અપ ટુ 1,500 કોઈ પણ ઇન્કમ અર્ન થાય એટ ધેટ ટાઈમે 1,500 પૂરેપૂરા કેવા થઈ જશે તો કે ટેક્સ ફ્રી. બટ મોર દેન 1,500 જે પણ ઇન્કમ અર્ન કરશે એ ઇન્કમ થોડું ક્લબિંગ થશે. વોટ્સ મીનિંગ ઓફ ક્લબિંગ? ક્લબિંગ મતલબ કે બે ઇન્કમનું મેચ કરું, મતલબ કે કોમ્બિનેશન કરું. કે ફોર એક્ઝામ્પલ તો કે કોઈ એક પેરેન્ટ્સ છે એના ચિલ્ડ્રનને કોઈ પણ ઇન્કમ અર્ન થાય, ફોર એક્ઝામ્પલ 5,000 રૂપીસ, એટ ધેટ ટાઈમે 5,000નું ક્લબિંગ થશે. કોની સાથે? તો કે ભાઈ જે પણ પોતાનું ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતો હોય, વેધર મધર ઓર ફાધર, જે પણ એનો મધર છે કે ફાધર છે, જે પણ રિટર્ન ફાઇલ કરતા હોય એની ઇન્કમની સાથે આ ચિલ્ડ્રનની ઇન્કમ કેવી થઈ જશે તો કે મર્જ થઈ જશે, ક્લબ થઈ જશે. બટ અપ ટુ ધ 1,500 ટોટલી ટેક્સ ફ્રી, મતલબ કે 1,500 સુધી કોઈ પણ ઇન્કમ અર્ન થશે તો એના ઉપર ટેક્સ નહીં પેડ કરવો પડે.
Then after capital gain on transfer of under section 64 units, કોઈ પણ ઘણા બધા કેપિટલ ગેઇન્સ ની લિસ્ટ આપેલું છે, એવો કોઈ પણ પ્રકારના કેપિટલ ગેઇન અરાઇઝ થાય એ પણ કેવું છે ટેક્સ ફ્રી. ડિવિડન્ડ ઓન ઓર આફ્ટર 2003 એપ્રિલ ફ્રોમ ધ ડોમેસ્ટિક કંપની, એ અર્લિયર મેં ડિસ્કસ કરી દીધું કે કોઈ પણ ડિવિડન્ડ અર્ન થાય ફ્રોમ ધ ઇન્ડિયન કંપની ઇઝ ટોટલી ટેક્સ ફ્રી. એની ટાઈપ ઓફ ડિવિડન્ડ રિસીવ ફ્રોમ ધી ફોરેન કંપની ઇઝ ટોટલી ટેક્સેબલ, કે ભાઈ ઇન્ડિયન કંપની પાસેથી ડિવિડન્ડ મળશે તો ટેક્સ ફ્રી છે, ફોરેન કંપની પાસે ડિવિડન્ડ મળશે તો ટેક્સેબલ છે. Then after income on the unit of mutual fund on or after 1st April 2003, મ્યુચ્યુઅલ ફંડની કોઈ પણ ઇન્કમ અરાઇઝ થઈ જાય છે મ્યુચ્યુઅલ ફંડમાંથી, તો એ પણ કેવી છે ટેક્સ ફ્રી છે. Then after capital gain on transfer of listed equity share, listed what's the meaning of listed and unlisted, કે જે શેરનું શેર માર્કેટની અંદર NSE or BSE નેશનલ સ્ટોક એક્સચેન્જ ઓર બોમ્બે સ્ટોક એક્સચેન્જની અંદર જેનું લિસ્ટિંગ થયેલું, જેનું રજિસ્ટ્રેશન થયેલું છે એવા શેરને તો આપણે લિસ્ટિંગ કહી શકીએ, અને જેનું રજિસ્ટ્રેશન નથી થયેલું બોમ્બે સ્ટોક એક્સચેન્જ ઓર નેશનલ સ્ટોક એક્સચેન્જની અંદર એને આપણે અનલિસ્ટેડ કહેતા હોય. તો કોઈ પણ આવો કેપિટલ ગેઇન અરાઇઝ થાય ઓન ધ ટ્રાન્સફર ઓફ લિસ્ટેડ ઇક્વિટી શેર, તમે કોઈ પણ કંપનીના ઇક્વિટી શેર પરચેસ કરેલા હોય વિચ ઇઝ લિસ્ટેડ ઇક્વિટી શેર, મતલબ કે જે લિસ્ટેડ છે અને જેનું કોઈનું ટ્રાન્સફર કરશો એટ ધેટ ટાઈમ કોઈ પણ કેપિટલ ગેઇન અરાઇઝ થાય તમારા માટે કેવો થઈ જશે તો કે ટેક્સ ફ્રી. Then after capital gain on the compensation received from the compulsory acquisition of the urban agricultural land. What's the meaning of compulsory acquisition of land? Compulsory acquisition મતલબ કે ગવર્મેન્ટને તમારે કોઈ પણ જગ્યાની કે જે કોઈ પણ પ્લેસ જે છે એ કોઈ પણ લેન્ડ જે છે તમારી છે, બટ ગવર્મેન્ટને તો કે જરૂર પડે તો તમારી પાસેથી કમ્પલસરી એક્વિઝિશન કરી લે, મતલબ કે પોતે તમારી પાસેથી પરચેસ કરી લે છે, વેધર યુ વોન્ટ ટુ સેલ ઓર નોટ, મતલબ કે તમારે વેચવી હોય તો પણ ભલે, ન વેચવી હોય તો પણ ભલે, બટ ગવર્મેન્ટને જરૂર છે તો તમારી પાસેથી કમ્પલસરી લઈ લેશે, તો એને કહેવાશે compulsory acquisition. Urban agricultural land, what's the meaning of urban agricultural land, તો કે ભાઈ જે અર્બન એરિયાની અંદર, જે સિટી એરિયાની અંદર કે અર્બન એરિયા જે છે ત્યાં કોઈ પણ એગ્રીકલ્ચર લેન્ડ આવેલી હોય અને ગવર્મેન્ટ એને કમ્પલસરી એક્વિઝિશન કરી લે તો એના ઉપર ગવર્મેન્ટ તમને મની પેડ કરશે, કમ્પેન્સેશન આપશે, તો એ કમ્પેન્સેશન તમારા માટે કેવું થઈ જશે તો કે ટેક્સ ફ્રી. કેપિટલ ગેઇન થશે બધો કેવો થઈ જશે તો કે ટેક્સ ફ્રી. કે ફોર એક્ઝામ્પલ તો કે અહીંથી કોઈ એક સિટીની અંદરથી કોઈ સેકન્ડ સિટી, મતલબ કે કોઈ બીજા સિટી સુધી ફોર એક્ઝામ્પલ રોડ બનતો હોય, કે ભાઈ આપણે એમ વાત કરીએ કે ભાઈ જેતપુરથી લઈને જુનાગઢ સુધીનો રોડ બનતો હોય, તો ત્યાં સુધી જે કંઈ પણ લેન્ડ એગ્રીકલ્ચર લેન્ડ આવતી હોય તો રોડ બનાવવા માટે જે કંઈ પણ એગ્રીકલ્ચર લેન્ડ બીજા લોકોની કે જે લોકો ખેડૂત છે ને અક્વાયર કરવી પડે, એને કહેવાશે કમ્પલસરી એક્વિઝિશન, કે એ લોકોને વેચવી હોય તો પણ ભલે, ન વેચવી હોય તો પણ ભલે, બટ કમ્પલસરી એક્વિઝિશન કરેલું છે ગવર્મેન્ટે એટલે એ પોતાની જમીન આપવી જ પડશે બિકોઝ ત્યાં રોડ બનાવો છે, તો એને કહેવાશે કમ્પલસરી એક્વિઝિશન. તો ગવર્મેન્ટ મફત તો લેતી નથી, ગવર્મેન્ટ એ અર્બન એગ્રીકલ્ચર લેન્ડ ઉપર પોતે કમ્પેન્સેશન પેડ કરી દેશે, કમ્પેન્સેશન ટુ ધ ફાર્મર ઓફ ધેટ લેન્ડ, મતલબ કે ના છે પણ ખેડૂત છે લોકોને કમ્પેન્સેશન પેડ કરશે, તો જે પણ ઇન્કમ અર્ન થાય, કેપિટલ ગેઇન થાય, એ ખેડૂત માટે, ફાર્મર માટે કેપિટલ ગેઇન કેવો થઈ જશે તો કે ટેક્સ ફ્રી. Then after અહીંયા રૂરલ એગ્રીકલ્ચર લેન્ડ, મતલબ કે રૂરલ એગ્રીકલ્ચર લેન્ડ જે છે એ ગામડામાં આવેલી કોઈ પણ જમીન હોય આઉટસાઇડ ધી રેન્જ ઓફ ધી નગરપાલિકા, મતલબ કે જે નગરપાલિકાના રેન્જથી આઉટસાઇડ મતલબ કે બહાર આવેલી હોય તો રૂરલ એગ્રીકલ્ચર લેન્ડ તો આમાં પણ તમે સેલ કરશો તો ટેક્સ ફ્રી જ છે, એના ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ લાગતો નથી. Then after long-term capital gain on transfer of security not chargeable to tax in case covered by the transaction tax, કે ઘણી બધી સિક્યુરિટી, ઘણા બધા શેર, ડિબેન્ચર ઓર ઘણા બધા બોન્ડ્સ તમે પરચેસ કરો છો જેના ઉપર ગવર્મેન્ટ એક પ્રકારનો ટેક્સ લગાડે છે જેને કહેવાશે ટ્રાન્ઝેક્શન ટેક્સ. તો ગવર્મેન્ટ તમને કોઈ પણ પ્રકારનું તમને કોઈ પણ પ્રકારની ઇન્કમ અર્ન થશે ટ્રાન્સફર ઓફ સિક્યુરિટી, મતલબ કે કોઈ પણ શેરને સેલ કરતા, કોઈ પણ ડિબેન્ચરને સેલ કરતા કે બોન્ડને સેલ કરતા, તો કોઈ પણ પ્રકારનો તમે એની ઉપર ટ્રાન્ઝેક્શન ટેક્સ પેડ કરેલો હોય એટ ધેટ ટાઈમ તમને જે પણ એના ઉપર કેપિટલ ગેઇન અરાઇઝ થશે એ કેવો થઈ જશે તો કે ટેક્સ ફ્રી, બિકોઝ એકવાર એની ઉપર ટ્રાન્ઝેક્શન ટેક્સ નામનો જે ટેક્સ છે લઈ લીધો છે ગવર્મેન્ટે, તો અગેન એના ઉપર ઇન્કમ ટેક્સ એ લોકો એપ્લિકેબલ નથી કરતા. Then after income of an international sporting event held in India, કોઈ પણ ઇન્ટરનેશનલ સ્પોર્ટિંગ ઇવેન્ટ છે કે ફોર એક્ઝામ્પલ ઓલિમ્પિક થઈ ગઈ, કોઈ પણ એક્ઝામ્પલ તો કે ફોર્મ્યુલા 1 રેસ થઈ ગઈ, તો કોઈ પણ એવી કોઈ પણ સ્પોર્ટિંગ ઇવેન્ટ હેલ્ડ ઇન ઇન્ડિયા કે ઇન્ડિયાની અંદર થતી હોય તો એમાંથી કોઈ પણ ઇન્કમ અર્ન થશે એ લોકો માટે પણ કઈ થઈ જશે તો કે ટેક્સ ફ્રી. તો ઇન્ટરનેશનલ સ્પોર્ટિંગ ઇવેન્ટ લાઈક ફોર્મ્યુલા 1 રેસ held in India at that time, income from that international sporting event is a tax free. Then after grant received by the subsidiary company from holding company, what's the meaning of holding company or subsidiary company? તો કે લોકોને તમને બધાને ખ્યાલ હોય કે કોઈ એક કંપની જે છે કોઈ એની અંદર બીજી કંપની એની અંડરમાં આવતી હોય તો એને કહેવાશે સબસિડરી કંપની. કે ફોર એક્ઝામ્પલ તો કે ભાઈ એક એ નામની કંપની હોય, એ કંપની જે છે કોઈ પણ બી કંપનીના મોર દેન 50% શેર જે છે પરચેસ કરી લે, એટ ધેટ ટાઈમ બી ઇઝ અ સબસિડરી કંપની ઓફ ધી એ, મતલબ કે બી જે છે એ એની કોણ થઈ જશે તો કે સબસિડરી કંપની થઈ જશે. તો આવી સબસિડરી કંપનીને પોતાની હોલ્ડિંગ કંપની પાસેથી કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ રિસીવ થાય એ પણ કેવી થઈ જશે તો કે
ટેક્સ ફ્રી. ધેન આફ્ટર કેપિટલ ગેઇન ઇન અબવ કેસ, મતલબ કે કોઈ પણ પ્રકારનો કેપિટલ ગેઇન અરાઇઝ થાય છે ઇન અબવ કેસ, તો આવા કેસની અંદર સબસિડી રિસીવ થાય તો એ બધું પણ કેવું છે તો કે જનરલી ટેક્સ ફ્રી. ધેન આફ્ટર અવર નેક્સ્ટ ટોપિક, income of notified non-profit body or authority, notified body or authority non profit making organization, કે ઘણા બધા લોકો જે એનપીઓ ચલાવે છે નોન પ્રોફિટ મેકિંગ ઓર્ગેનાઇઝેશન, તો આવા લોકો જે એનપીઓ રન કરતા હોય, ઘણી બધી એનપીઓ બોડી હોય, ઓથોરિટી ઓર ઓર્ગેનાઇઝેશન હોય, એ લોકોને કોઈ પણ એનપીઓની ઇન્કમ અર્ન થાય તો એ પણ કેવી થઈ જશે તો કે ટેક્સ ફ્રી. ધેન આફ્ટર any amount received by an individual as a loan, either in a lump sum or installment in transaction of the reverse mortgage. તો રિવર્સ મોર્ગેજ કરીને કોઈ પણ મોર્ગેજ આપીને કોઈ પણ લોન લે છે લોકો, તો એ જે કંઈ પણ અમાઉન્ટ રિસીવ્ડ બાય ઇન્ડિવિજ્યુઅલ એઝ અ લોનની જે કંઈ પણ અમાઉન્ટ થશે એ પણ કેવી છે ટેક્સ ફ્રી છે. Then after any income received by any person on behalf of the new pension system trust, new pension system trust જે છે એક પ્રકારનું ટ્રસ્ટ છે જે લોકો પેન્શનને રિલેટેડ ઘણી બધી સ્કીમ રન કરતા હોય, તો કોઈ પણ પ્રકારની આવી ઇન્કમ અર્ન થાય ફ્રોમ ધી ન્યૂ પેન્શન સિસ્ટમ ટ્રસ્ટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. Then after allowance or perquisite to the chairman of UPSC, જે લોકો UPSC ના ક્લિયર કરેલું હોય, જે લોકો IAS અને IPS જે છે એ લોકોને કોઈ પણ પ્રકારનું અલાઉન્સ ઓર પરક્વિઝિટ રિસીવ થાય એ પણ કેવું થઈ જશે ટેક્સ ફ્રી. ચેરમેન જે છે ચેરપર્સન એ લોકોને કોઈ પણ ઇન્કમ ઓન થાય દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. એન્ડ ધેન આફ્ટર income arising to a body, authority or board or trust or commission registered under section 1046, मतलब कि 10 subsection 46 માં કોઈ પણ બોડી ઓર ઓથોરિટી ઓર ટ્રસ્ટ ઓર કમિશન રજિસ્ટર થયેલું હોય તો એવી કોઈ પણ બોડી ઓર કોર્પોરેટ ઓથોરિટી કોઈ પણ ઇન્કમ ઓન કરશે એ પણ કેવી છે ટેક્સ ફ્રી. ધેન આફ્ટર ઇન્કમ ઓફ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેપ્ટ ફંડ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેપ્ટ ફંડ મીન્સ કે તો કે ગવર્મેન્ટ ઇસ્યુ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેપ્ટ ફંડ ઇસ્યુ કરેલા હોય ફોર ધ પર્પઝ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, કે ભાઈ કોઈ પણ રોડ બનાવવા, પુલ બનાવવા, આ તે કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ રિલેટેડ વર્ક કોઈ પણ કરતું હોય અને એને રિલેટેડ કોઈ પણ કંપનીના ગવર્મેન્ટ ઇસ્યુ કરેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેપ્ટ ફંડ હોય, એટ ધેટ ટાઈમ એની અંદરથી કોઈ પણ ઇન્કમ અર્ન થાય એઝ એ ઇન્ટરેસ્ટ ઇન્કમ ઓર એઝ અ ડિવિડન્ડ ઇન્કમ, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. Then after complete tax holiday for the industrial unit situated in a tax-free zone or free trade zone, જે છે સેઝ ઝોન જેને કહેવાય, જે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન હોય, ફ્રી ટ્રેડ ઝોન હોય, કે જે લોકો ગવર્મેન્ટે એ એરિયાનું ડેવલપમેન્ટ કરવા માટે ઘણા બધા એરિયાને તો કે એઝ એ ટેક્સ ફ્રી ટ્રેડ ઝોન ડિક્લેર કરેલા હોય. કે ફોર એક્ઝામ્પલ તો કે જ્યારે પણ અર્થક્વેક થયેલો હતો, ભૂકંપ થયેલો હતો, એટ ધેટ ટાઈમ તો કે ભાઈ કચ્છની અંદર એ લોકોએ ડેવલપમેન્ટ કરવા માટે ઘણા બધા એરિયાને એઝ અ ટેક્સ ફ્રી ઝોન ઓર ફ્રી ટ્રેડ ઝોન ડિક્લેર કરેલા હતા ગવર્મેન્ટે. તો એ એરિયાની અંદર કોઈ પણ ઇન્કમ ઓન થાય કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ યુનિટને, એટ ધેટ ટાઈમ દેટ ઇન્ડસ્ટ્રીયલ યુનિટ ઇઝ નોટ રિક્વાયર્ડ ટુ પે ટેક્સ ઇન ઇન્ડિયા, મતલબ કે એને પણ ઘણા બધા ઇન્ડસ્ટ્રીયલ યુનિટ એવા છે કે એને ટેક્સ દેવો પડશે નહીં. Then after special provision in respect of the newly established 100% export oriented undertaking, 100% export oriented undertaking મતલબ કે જે લોકો ન્યૂ એસ્ટાબ્લિશમેન્ટ કરેલું હોય, જે લોકોનું નવું બિઝનેસ વેન્ચર હજી સ્ટાર્ટ કરેલું હોય ને જે લોકોનો બિઝનેસ 100% એક્સપોર્ટ ઓરિએન્ટેડ, વોટ્સ મીનિંગ ઓફ 100% એક્સપોર્ટ ઓરિએન્ટેડ, કે જે લોકો ઇન્ડિયાની અંદર વસ્તુ બનાવીને બહાર, ઇન્ડિયાની બહાર આઉટસાઇડ કન્ટ્રીની અંદર એક્સપોર્ટ કરે છે, તો જેથી કરીને ગવર્મેન્ટને શું થશે કે આઉટસાઇડ ઇન્ડિયા એક્સપોર્ટ કરે છે એના લીધે તો કે ઇન્ડિયાની અંદર જે છે ડોલર અર્ન કરીને આપે છે. એવા લોકો માટે ગવર્મેન્ટે શું કરી દીધું તો કે ભાઈ એવા લોકો માટે પણ જે છે 100% ટેક્સ બેનિફિટ મળશે, મતલબ કે જે લોકો 100% એક્સપોર્ટ ઓરિએન્ટેડ વર્ક કરતા હોય, 100% કીધું છે, મતલબ કે હું કોઈ વસ્તુ ફોર એક્ઝામ્પલ ઇન્ડિયાની અંદર પ્રોડ્યુસ કરું, તેના પર હું એને એક્સપોર્ટ કરું છું આઉટસાઇડ ધી કન્ટ્રી, એટ ધેટ ટાઈમ મને પણ મારા માટે પણ એ જે પણ ઇન્કમ ઓન થાય કેવી થઈ જશે તો કે ટેક્સ ફ્રી. Then after special provision in the respect of certain industrial undertaking in the north eastern region, જે નોર્થ ઇસ્ટર્ન રીજનની અંદર ઘણા બધા એરિયા સ્પેસિફાઈડ કરેલા છે ગવર્મેન્ટે, એ એરિયાની અંદર પણ કોઈ પણ બિઝનેસ રન કરો, એટ ધેટ ટાઈમ that income from that business is also tax free if situated in the north eastern regions. તો આ ઘણી બધી લિસ્ટ આપેલું છે, એનાથી ઘણા બધા ઇન્કમ જે છે તે તમે યાદ રાખી શકો. ઓકે, એને એકવાર રિપીટ કરાવી દઉં શોર્ટમાં. ઇન્કમ વિચ ઇઝ એક્ઝેમ્પ્ટેડ ફ્રોમ ઇન્કમ ટેક્સ, કે જે ઇન્કમ ટેક્સ જેના ઉપર એપ્લિકેબલ નથી થતો, ગવર્મેન્ટ હેઝ નો પાવર ટુ કલેક્ટ ટેક્સ ઓન ધેટ ઇન્કમ.
બહુ લાંબુ લિસ્ટ આપેલું છે. ફર્સ્ટ ઓફ ઓલ એગ્રીકલ્ચર ઇન્કમ હતી કે ભાઈ કોઈ પણ એગ્રીકલ્ચર ઇન્કમ ઓન થાય છે, એગ્રીકલ્ચર ઓપરેશન, એગ્રીકલ્ચર એક્ટિવિટી, ધેન આફ્ટર રેન્ટ ફ્રોમ એગ્રીકલ્ચર લેન્ડ ઇઝ અ ટેક્સ ફ્રી. ધેન આફ્ટર એની ઇન્કમ અરાઇઝ ફ્રોમ ધી HUF Hindu undivided family to the member of HUF is also tax free. Then after any income on by the partners of the partnership firm is also tax free because partnership firm already એકવાર paid tax જે છે paid કરેલો છે. Then after partner is not liable to pay tax on that income again, but income from interest income from certain specified or prescribed security prescribed by the Indian government is also tax free. Any interest on that prescribed security is a tax free. Then after any type of interest received to the non-resident person in the external account કે જે foreign currency જે ડિપોઝિટ કરાવેલી હોય કોઈ પણ એની ઉપર interest on થાય છે in India at that time, that is also tax free in India. Then after LTC લીવ ટ્રાવેલ કન્સેશન કે જે કોઈ પણ બિઝનેસ કરે છે, કોઈ પણ જોબ કરતો હોય જોબ કરે છે અને ઇન્ડિયામાં કે કોઈ પણ જગ્યાએ આવવા જવા માટેનું LTC ઓન પે મતલબ કે ફૂલ ડ્યુટી, તો કે એની સેલેરી પણ કન્ટિન્યુ રહેશે અને એને આવવા જવાનો સ્ટેનો ખર્ચો જે કંઈ પણ છે એનો એમ્પ્લોયર બોન્ડ કરે છે એટ ધેટ ટાઈમ જે પણ એની LTC લીવ ટ્રાવેલ કન્સેશન મળે છે એ પણ કેવું છે tax free. Then after foreign diplomats જે foreign embassy માં જે લોકો વર્ક કરે છે on the behalf of Indian government, if that person is posted abroad મતલબ કે abroad માં રહીને કોઈ પણ foreign diplomats person છે એને કોઈ પણ remuneration or salary receive થાય, that is also tax free. then after ઘણું બધું હતું. પછી tax paid on behalf of foreign company કે કોઈ પણ foreign ની કંપની ઇન્ડિયામાં આવીને વર્ક કરે છે, that time foreign company is liable to pay tax in India, but if Indian government or Indian person pay tax on behalf of that foreign company, at that time that foreign company is also in the category of exempted list મતલબ કે તો પણ એને પણ tax paid નહીં કરવો પડે. then after તો કે ભાઈ કોઈ પણ સ્પેશિયલ સર્વિસ પ્રોવાઇડેડ in or outside India to the project connected with the security of India મતલબ કે કોઈ પણ કંપની જે છે કોઈ પણ ગવર્મેન્ટ or foreign company provide any type of service whether in India or outside India if any project is related with the security of India મતલબ કે ઇન્ડિયાના સિક્યુરિટી રિલેટેડ કોઈ પણ પર્પઝથી કોઈ પણ પ્રોજેક્ટ રન કરે છે, કોઈ પણ ઇન્કમ અર્ન કરશે, that is not liable to pay tax in India. Then after foreign allowance granted to the person employed abroad or posted abroad મતલબ કે જે ફોરેનમાં જઈને વર્ક કરે છે ઇન્ડિયન ગવર્મેન્ટ વતી એવા લોકોને ત્યાં ગમે તેટલા અલાઉન્સ પેડ કરશે ઇન્ડિયન ગવર્મેન્ટ અહીંયાથી, એ લોકોને ટેક્સ પેડ અહીંયા નહીં કરવો પડે. ધેન આફ્ટર આવતું હતું ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેચ્યુટી હતું. ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેચ્યુટી મતલબ કે ગ્રેચ્યુટી જે એક સાથે ઘણા બધા પૈસા મળતા હોય એટ ટાઈમ ઓફ રિટાયરમેન્ટ, જો ડેથ થઈ જાય છે એવા લોકો માટે તો કે ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેચ્યુટી મતલબ કે ડેથ થવાના કેસની અંદર એ પર્સનને જે કંઈ પણ એના લીગલ આયને ગ્રેચ્યુટી અર્ન થશે દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી, એના ઉપર પણ ટેક્સ પેડ નહીં કરવો પડે. દેન આફ્ટર આવતું હતું લીવ સેલેરી મતલબ કે જે લીવ મળેલી હોય અલાઉડ થયેલી હોય જે હોલિડેઝ હોય એટ ધેટ ટાઈમ જો કોઈ પર વર્કર કોઈ પણ કંપનીની અંદર વર્ક કરે છે એટ ધેટ ટાઈમ કંપની ઇઝ લાયબલ ટુ પે સમથિંગ મોર દેન સેલેરી મતલબ કે સેલેરી કરતાં કંઈક એક્સ્ટ્રા આપવું પડશે જે છે લીવ સેલેરી, તો એ પણ કેવું છે ટેક્સ ફ્રી. ધેન આફ્ટર રિટ્રેચમેન્ટ કમ્પન્સેશન, એક સાથે કંપની ઘણા બધા એમ્પ્લોઈઝને કાઢી મૂકે મતલબ કે રિટ્રેચમેન્ટ છટણી કરી નાખે એટ ધેટ ટાઈમ દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. તો ઘણા બધા લોકોને જ્યારે કાઢશે ત્યારે કમ્પેન્સેશન આપવું પડશે, વળતર આપવું પડશે, સો ઇટ્સ અ ટેક્સ ફ્રી. ધેન આફ્ટર ભોપાલ ગેસ વિક્ટમ્સ ઓફ ગેસ લીક ડિઝાસ્ટરની અંદર કોઈ પણ ભોપાલ ગેસ વિક્ટમ જે છે એને કોઈ પણ અમાઉન્ટ રિસીવ થાય કમ્પેન્સેશન મળેલ છે દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ધેન આફ્ટર એની ડિઝાસ્ટર હેલ્ડ ઇન ઇન્ડિયા મતલબ કે કોઈ પણ જાતનો ડિઝાસ્ટર ઇન્ડિયાની અંદર થઈ જાય, એક્ઝામ્પલ આપણે ફોર એક્ઝામ્પલ ટ્રેનને જોઈએ એ ડિઝાસ્ટર થઈ જાય એટ ધેટ ટાઈમ એના લીગલ આયરને કે જે પણ વારસદારને જે પણ અમાઉન્ટ મળશે દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ધેન આફ્ટર વોલ્યુન્ટરી રિટાયરમેન્ટ બિફોર ધ ટાઈમ લિમિટ ઓફ રિટાયરમેન્ટ બિફોર 16 યર્સ જે કોઈ પણ પર્સન વોલ્યુન્ટરી રિટાયરમેન્ટ લઈ લે છે તો એ લોકોને પણ કોઈ પણ અમાઉન્ટ મળશે ટેક્સ ફ્રી. ધેન આફ્ટર લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી સમ ઇશ્યોર ઓન ધી લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી કોઈ પણ અમાઉન્ટ અર્ન થાય દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી બટ કીમેન ઇન્સ્યોરન્સ પોલિસી taxable. Then after any income received from the provident fund, superannuation fund also tax free. Then after HRA house rent allowance is also tax free but subject to certain limitation. Then after special allowance granted to an employee like IAS and IPS special allowance મળે છે પણ કેવા છે tax free. Then after any company or Indian government, any company or a foreign government provide any type of service related to the aircraft, business of aircraft in India at that time એ લોકોને foreign government or foreign company ને કોઈ પણ income earn થાય from the Indian government that is also tax free. Then after scholarship received by the student is also tax free. Then after daily allowance of the MP and MLA member of parliament and member of legislative assembly is also tax free, એ લોકોને પણ ટેક્સ નથી ભરવો પડતો. Then after તો કે ભાઈ પેન્શન રિસીવ ઓર ફેમિલી પેન્શન રિસીવ ફ્રોમ ધ ગેલેન્ટ્રી એવોર્ડ વિનર્સ મેં તમને આપેલું હતું કે ભાઈ ફોર એક્ઝામ્પલ અર્જુન એવોર્ડ વિનર છે કોઈ પણ પ્રકારનો તો અથવા તો કોઈ પણ પરમવીર ચક્ર આ તે ઘણા બધા ગેલેન્ટ્રી એવોર્ડ વિનર જે આર્મ ફોર્સના મેમ્બર જે છે એ લોકોના ફેમિલી પેન્શન મળશે ઇન કેસ ઓફ ડેથ એટ ધેટ ટાઈમ દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી.
then after national property income of any former ruler કે જે રાજા રજવાડો જૂના હતા, former rulers મતલબ કે અહીંયા હાલમાં કોઈની પ્રોપર્ટી, પહેલાનો મહેલ કે કોઈ પણ વસ્તુ આવેલી છે, ઇન કેસ એની પ્રોપર્ટી એટ ધેટ ટાઈમ કોઈ પણ એ પ્રોપર્ટીની અંદરથી ઇન્કમ અર્ન થશે તો કેવી છે? ટેક્સ ફ્રી. ઇન્કમ ઓફ લોકલ ઓથોરિટી, જે ઇન્ડિયન જેતપુર નવાગઢ નગરપાલિકા ફોર એક્ઝામ્પલ, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ધેન આફ્ટર હાઉસિંગ બોર્ડની ઇન્કમ, જે અવડા મેં વાત કરી હતી અમદાવાદની અંદર અને હુડકો તો કે રાજકોટની અંદર, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ધેન આફ્ટર સાયન્ટિફિક રિસર્ચ એસોસિએશન, તો કે ભાઈ ઇસરો, કોઈ પણ એની ઇન્કમ અર્ન થશે કેવી થશે? ટેક્સ ફ્રી. દેન આફ્ટર પ્રોફેશનલ બોડી લાઈક આઈસીએઆઈ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઓફ ઇન્ડિયાની જે પ્રોફેશનલ બોડી છે, ઓર આઈસીએસઆઈ, કંપની સેક્રેટરી બોડીની કોઈ પણ ઇન્કમ અર્ન થશે, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. દેન આફ્ટર IRDI, ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયા, કે જે ઇન્સ્યોરન્સને રેગ્યુલેશન એન્ડ રૂલ્સ રેગ્યુલેશન પ્રોવાઈડ કરવાનું, મેનેજમેન્ટ કરવાનું વર્ક કરતી હોય, એને કોઈ પણ જાતની ઇન્કમ અર્ન થાય છે, એ પણ કેવી છે? ટેક્સ ફ્રી. ખાદી વિલેજ ઇન્ડસ્ટ્રી કમિશનને કોઈ પણ ઇન્કમ અર્ન થશે, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. તેના આપણે યુરોપિયન ઇકોનોમિક કોમ્યુનિટીને કોઈ પણ ઇન્કમ અર્ન થશે, ટેક્સ ફ્રી. શાર્ક ફંડ, શાર્ક દેશોનો જે સમૂહ મેં તમને વાત કરેલી હતી કે ઘણા બધા કન્ટ્રીની અંદર તો કે ઇન્ક્લુડ થતા હોય, તો શાર્કને કોઈ પણ જાતની ઇન્કમ અર્ન થશે, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ધેન આફ્ટર આવતું મ્યુચ્યુઅલ ફંડ, ઇન્કમ ફ્રોમ ધ મ્યુચ્યુઅલ ફંડ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડ વિચ ઇઝ સેટ અપ ફોર ધી પર્પઝ ઓફ પ્રોટેક્શન ઓફ ધી ઇન્વેસ્ટર, કે એ લોકો માટે પણ જે ઇન્વેસ્ટરને પ્રોટેક્શન પ્રોવાઈડ કરવા માટેનું ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડ સેટઅપ કરેલું હોય, એમાંથી કોઈ પણ ઇન્કમ અર્ન થશે, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. then આપણે ટ્રેડ યુનિયન વિચ ઇઝ રજિસ્ટર્ડ ટ્રેડ યુનિયન, મતલબ કે જે રજિસ્ટર્ડ ટ્રેડ યુનિયન થયેલું છે ફોર ધ પર્પઝ ઓફ ટ્રેડિંગ બિટવીન ધી મર્ચન્ટ એટ ધ ટાઈમ ધેટ ઇન્કમ અરાઇઝ ટુ ધ ટ્રેડ યુનિયન ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ધેન આફ્ટર સ્ટેટ ઇન્સ્યોરન્સ ફંડ, કે ઘણા બધા એમ્પ્લોયે ગ્રુપ ઇન્સ્યોરન્સ લીધેલો હોય છે, તો એ ગવર્મેન્ટ પાસેથી, તો એ કોઈ પણ સ્ટેટ ઇન્સ્યોરન્સ ફંડમાંથી ઇન્કમ અર્ન થશે, ટેક્સ ફ્રી. ધેન આફ્ટર સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, કે ઘણા બધા સ્ટેટ છે એની અંદર આવતો, જેમ કે મણિપુર, નાગાલેન્ડ, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ, એવા કોઈ પણ પ્રકારની ઇન્કમ અર્ન થશે એઝ એ ઇન્ટરેસ્ટ ઓર ડિવિડન્ડ, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. સિક્કમમાં આવેલા છે, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ધેન આફ્ટર માઇનોરિટી ડેવલપમેન્ટ રિલેટેડ કોઈ પણ પ્રકારનું કોર્પોરેશન ઓર ઓર્ગેનાઇઝેશન વર્ક કરે છે, ટેક્સ ફ્રી. ધેન આપણે કોમોડિટી બોર્ડની ઇન્કમ ટેક્સ ફ્રી. ટી બોર્ડ તરફથી કોઈ પણ જાતનું પ્લાન્ટ કે રિપ્લાન્ટેશન ઓર રિપ્લેસમેન્ટ કરવા માટેનું જે કંઈ પણ સબસિડી અરાઇઝ થાય છે, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. રબર રિલેટેડ કોઈ પણ જાતનો પ્રોજેક્ટ ઓર બિઝનેસ શરૂ કરો છો અને જે કંઈ પણ પ્લાન્ટ એન્ડ મશીનરી ઇન્સ્ટોલ કરાવો છો, પ્લાન્ટ એન્ડ મશીનરી ઉપર ગવર્મેન્ટ સબસિડી પ્રોવાઈડ કરશે, દેટ સબસિડી રિસીવ બાય ધી પ્લાન્ટર્સ ફ્રોમ ધી ગવર્મેન્ટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી, બટ દેટ પ્લાન્ટર્સ મસ્ટ બી અ બિઝનેસ વન ઓફ ધ રબર ઓર કોફી. ધેન આફ્ટર income of minor child up to 1500 is also tax free. Then after capital gain under section 64 unit is also tax free. Dividend from Indian company is a tax free, but dividend from the foreign company is a taxable. Then after capital gain arise on the transfer of listed equity, sir, કે જે listed થયેલા છે NSE or BSE નેશનલ સ્ટોક એક્સચેન્જ or બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં, એની ઇન્કમ પર કેવી છે? ટેક્સ ફ્રી. ધેન આફ્ટર તો કે ભાઈ ઇન્ટરનેશનલ સ્પોર્ટિંગ ઇવેન્ટ હેલ્ડ ઇન ઇન્ડિયા, કોઈ પણ ઇન્ટરનેશનલ સ્પોર્ટિંગ ઇવેન્ટ ઇન્ડિયાની અંદર થાય છે, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ગ્રાન્ટ રિસીવ્ડ બાય સબસિડરી કંપની, કોઈ પણ સબસિડરી કંપનીને પોતાની હોલ્ડિંગ કંપની પાસેથી ગ્રાન્ટ રિસીવ થાય, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ધેન આફ્ટર કેપિટલ ગેઇન ઇન અબવ કેસ, જે પણ ટેક્સ ફ્રી છે. તો ઘણી બધી યુપીએસસીના ચેરમેનને કોઈ પણ અલાઉન્સ મળશે, દેટ ઇઝ ઓલ્સો ટેક્સ ફ્રી. ઓકે. Income of infrastructure debt fund, complex tax holiday, complete tax holiday for the industrial unit situated tax-free zone. It means to say that special economic zone, tax-free zone situated in that area, that business of that industrial unit is also tax-free. Tax-free, then after space tax-free, then after space tax-free, then after special provision in respect of newly established 100% export unit oriented unit. मतलब કે જે લોકો export work કરતા હોય, income of that export unit is also tax-free. Then after north eastern region, કે જે એરિયાની અંદર ઘણા બધા બિઝનેસ આવેલા હોય, that is also tax free. So it was your second lecture, exempted income from income tax. In case any query, you can directly contact me on my WhatsApp number. From the next lecture, we will start your next subject, business law.